ધોરાજીની આદર્શ સ્કૂલ ખાતે ગૌ હત્યા કરનારને આજીવન કેદની સજા મળતા સજા કરાવનારને સન્માનિત કરવામાં આવ્યા. સમાચારમાં ફરી આપનું સ્વાગત છે. તો હવે સમાચાર જોઈએ વિસ્તારથી. જામકંડોરણા તાલુકાના જીવાદોરી સમાન ગણાતો ફોફળ ડેમમાં 6 વર્ષ બાદ ફરી એકવાર થયો ઓવરફ્લો. જામકંડોરણા તાલુકાનો જીવાદોરી સમાન ગણાતો ફોફળ ડેમમાં 6 વર્ષ બાદ ફરી એકવાર થયો ઓવરફ્લો. જામકંડોરણા તાલુકાનો જીવાદોરી સમાન ગણાતો ફોફળ ડેમમાં પાણી ઓવરફ્લો થઈને 26 ફૂટે આવી જતાં જામકંડોરણામાં 6 વર્ષ બાદ ફરી એકવાર ડેમ ઓવરફ્લો થતાં લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે રાજકોટ દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન શ્રી ગોવિંદભાઈ રાણપરિયા, જામકંડોરણાના સરપંચ શ્રી જસમતભાઈ કોયાણી, લેવા પટેલ સમાજના પ્રમુખ પ્રેમજી બાપા તથા આગેવાનો સહિત સાથે મળી ફોફર ડેમમાં આવેલ નવા નીરનું પૂજન કરી વધામણા કર્યા હતા. કેમેરામેન નાજાભાઈ ભરવાડ સાથે રિપોર્ટર રસ્મીન ગાંધી, ગુજરાત લોક ફરિયાદ ન્યૂઝ, ધોરાજી. રાજકોટ તાલુકાના સરા ગામે ધનાભાઈ મેરનું અવસાન થયેલ, તેમની આત્માની શાંતિ અર્થે સ્મશાન ભૂમિમાં વૃક્ષારોપણ કર્યું. રાજકોટ તાલુકાનું સર ગામ જ્યાં આજરોજ ધનાભાઈ રાઘવભાઈ મેર અવસાન થયેલ છે, તેમના પરિવારે તેમજ ગ્રામજનો સરપંચ શ્રી બલદેવસિંહ રાજપૂત એવો નિર્ણય લીધો કે સ્વર્ગવાસ થયેલ ધનાભાઈ રાઘવભાઈ મેર તેમના આત્માને શાંતિ મળે તે માટે સરગામની સ્મશાન ભૂમિમાં વૃક્ષારોપણ કરેલ છે અને ધનાભાઈ રઘુભાઈ મેર તેમને અગ્નિદેહ આપેલ છે. રિપોર્ટર ભાવેશસિંહ રાજપૂત, ગુજરાત લોક ફરિયાદ ન્યૂઝ, રાજકોટ. ધોરાજીની આદર્શ સ્કૂલ ખાતે ગૌ હત્યા કરનારને આજીવન કેદની સજા મળતા સજા કરાવનારને સન્માનિત કરવામાં આવ્યા. ધોરાજીની આદર્શ સ્કૂલ ખાતે ગૌ હત્યા કરનારને આજીવન કેદની સજા મળતા સજા કરાવનારને સન્માનિત કરવામાં આવ્યા. ધોરાજીની આદર્શ સ્કૂલ ખાતે ગૌ હત્યાના આરોપીને આજીવન કેદની સજા મળતા રાજકોટ એસપી બલરામ મીણા સાહેબના અધ્યક્ષસ્થાને તેમજ ધોરાજી સિટી પોલીસ સ્ટેશન દ્વારા આરોપીને કાયદેસરની કાર્યવાહી કરનાર પીએસઆઈ મીઠાપરા તેમજ આરોપીને સજા કરાવનાર સરકારી વકીલ શ્રી કાર્તિકભાઈ પારેખને આજે વિવિધ સંસ્થાઓ દ્વારા તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારોહમાં સંસ્થાના પ્રમુખ શ્રી પરાગભાઈ શાહ, લાયસન્સ ક્લબના પ્રમુખ ધીરેનભાઈ વૈષ્ણવ, ધોરાજીના પીઆઈ શ્રી વિજય જોશી તેમજ ડીજી બાલધા જયસુખભાઈ ઠેસિયા તથા હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્તિકેય મોહમ્મદભાઈ પારેખ, એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર ધોરાજી, મારી સાથે આજે છે ધોરાજીના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી જોશી સાહેબ, પીએસઆઈ શ્રી મીઠાપરા સાહેબ, અને જે ગૌવંશના હત્યાનો કેસ જે ભારત દેશમાં પહેલો ચુકાદો આવ્યો એ કેસના ફરિયાદી શ્રી સત્તારભાઈ કોલિયા. આજરોજ રાજકોટ રૂરલ એસપી સાહેબ શ્રી બલરામ સાહેબ મીણા તરફથી આ કેસમાં જેમણે સફળ કામગીરી બજાવેલ એવા સૌથી પાયાના પથ્થર એવા ફરિયાદી કોલિયાભાઈ, તપાસ કરનાર અધિકારી શ્રી જેબી મીઠાપરા સાહેબ અને મારું એટલે કે પબ્લિક પ્રોસિક્યુટરના ગૌમાનનો કાર્યક્રમ હતો, જેમાં ધોરાજી નગરના શ્રેષ્ઠીઓએ હાજર રહી અને પ્રોત્સાહન આપેલ. આ કાર્યક્રમમાં પીઆઈ શ્રી જોશી સાહેબે કાયદો અને વ્યવસ્થા છે એ આખું સમાજને અસર કરતો પરિબળ છે અને એકદમ લાગણીવશ અને સીધું સમજાઈ જાય એવી ભાષામાં આકર્ષક રીતે માહિતી આપી અને લોકોને વધારે પોલીસથી પ્રભાવિત થઈ અને સાથે કામ કરવા અને સહકાર આપવાનું માર્ગદર્શન પૂરું. પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેપી વિનામરા, ધોરાજી પોલીસ સ્ટેશન. જાન્યુઆરી 2019માં ધોરાજી પોલીસ સ્ટેશનના ઘણા ઇન્ચાર્જ તરીકે હાજર હતો. તે વખતે ફરિયાદી શ્રી સત્તારભાઈ મારી પાસે આવી રજૂઆત કરેલી. મારી બે વર્ષની વાસળી ગઈ રાત્રિના ચોરી થઈ ગયેલ છે અને આજરોજ તેના અવશેષો રસુલપુરા દરગાહની સામે મોકળાના કારણે તેના માથું તથા તેના અવશેષો પડેલા છે. તે રજૂઆતના આધારે અમે ફરિયાદી સાથે ત્યાં તપાસ કરી. તે દરમિયાન ફરિયાદીએ જણાવ્યા મુજબના અવશેષો ત્યાંથી મળી આવે. ત્યારબાદ ફરિયાદીની ફરિયાદના આધારે તપાસ કરવામાં આવેલ. તપાસ દરમિયાન આ
રિપોર્ટર રસ્મીન ગાંધી, ગુજરાત લોક ફરિયાદ ન્યૂઝ, ધોરાજી. તો આ હતા આજનો મુખ્ય સમાચાર. આવા જ રસપ્રદ સમાચાર જોવા માટે જોતા રહો ગુજરાત લોક ફરિયાદ ન્યૂઝ અને અમારી YouTube ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જીયુજે લોક ફરિયાદ.